ગુડ મોર્નિંગ ડૉક્ટર્સ. સો લાસ્ટ લેક્ચરની અંદર આપણે રિબોફ્લેવિન કમ્પ્લીટ કર્યું હતું અને નિએસિન જોતા હતા આગળ. અને નિએસિનની અંદર આપણી જે બુક એઝ ઇટ ઇઝ બાયોકેમિસ્ટ્રી, દેટ ઇઝ બુકનું નામ શું હતું? ચક્રપાની સમથિંગ, સત્યનારાયણ ચક્રપાની, યસ. ઓકે. અને એમાં લાસ્ટ ટાઈમ આપણે નિએસિનની અંદર એનું બાયોકેમિકલ ફંક્શન કમ્પ્લીટ કર્યું હતું. અને હવે આપણે આવ્યા હતા બાયોકેમિકલ ફંક્શન પછી આ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની આવશે જ. રિકમેન્ડેડ ડાયટરી અલાઉન્સ. The daily requirement of niacin for an adult is 15 to 20 milligrams and for children around 10 to 15 milligrams. 10 થી 15, 15 થી 20. Very often the term niacin equivalent NE is used while expressing its RDA. જ્યારે પણ આપણે એટલે આ ન્યુટ્રિશન રિલેટેડ વાત છે કે ન્યુટ્રિશનના પેલા ચાર્ટની અંદર ઓર એલ્સ તમે કોઈ ફૂડ સબસ્ટન્સ ઉપર કે મેડિસિનની ઉપર જ્યારે પણ એવું કંઈક જોતા હો કે જેની અંદર આરડીએ લખાણ કરેલું હોય તો એમાં નિએસિન ઇક્વિવેલન્ટ એટલે એની પણ કહેવામાં આવે છે, બરાબર. એમાં નિએસિન ના લખ્યું હોય, નિકોટિનિક એસિડ ના લખ્યું હોય, તેની જગ્યાએ નિએસિન ઇક્વિવેલન્ટ લખ્યું હોય એટલે કે નિએસિન જેવું. while expressing its RDA. 1 NE, that is niacin equivalent, is equal to 1 milligram niacin or 60 milligram of tryptophan. ઓકે, આ વસ્તુ યાદ રાખવાનું. આ એકમની વાત કરે છે કે એક NE is equal to 1 milligram અથવા તો 60 tryptophan. Instead of milligram, the daily requirement are known as a niacin equivalent. Pregnancy and lactation in women impose an additional metabolic burden and increase the niacin requirement. જી, આ વસ્તુ છે ને, આટલું વાક્ય તમારે કોઈ પણ વિટામિનનો શોર્ટ નોટ કે કંઈ બી પૂછાય, એક પોઈન્ટ તો આ તમારો એક્સ્ટ્રા એડ થયેલો હોવો જ જોઈએ કે જેમ તમારે આ વસ્તુ યાદ કરવાની આવે જ નહીં, બરાબર. કમ્પલસરી દરેક વિટામિનની અંદર આ વસ્તુ તો લખી દેવાનું કે પ્રેગ્નન્ટ અને લેક્ટેટિંગ વુમનની અંદર વધારાનું તમારે રિક્વાયરમેન્ટ હોતી જરૂર હોય છે એ પર્ટિક્યુલર વિટામિનની. ઓકે, એક પોઈન્ટ એડ થઈ જાય તમારે. ઓકે, હવે એને ડાયટરી રિસોર્સિસ. ધ રીચ નેચરલ સોર્સ ઓફ નિએસિન ઇન્ક્લુડ liver, yeast, whole grain, cereal, pulses like a bean and peanuts, milk, fish, egg and vegetables are a moderate source. વેજીટેબલ્સમાં મોડરેટલી મળે છે, બાકી એનિમલ સોર્સિસમાંથી વધારે મળે છે. ધ ઇસેન્શિયલ amino acid tryptophan can serve as a precursor for the synthesis of nicotinamide coenzyme. On an average, 1 gram of a good equivalent protein containing about 60 milligram of tryptophan is equivalent to 1 milligram of niacin. Again, આ વસ્તુ ખાસ ધ્યાન રાખો છો. શું કહે છે કે the essential amino acid tryptophan can serve as a precursor for the synthesis of nicotinamide coenzyme. આપણે વાત કરીએ ને કે ભાઈ ચલો નિએસિન કદાચ એટલું ઇઝીલી ના મળે સોર્સમાંથી, તો એની જગ્યાએ આપણે ટ્રિપ્ટોફાન પણ એ જ રીતે યુઝ કરી શકવાના છે. પ્રોબ્લેમ શું છે કે એની પાવર એ નિએસિન કરતાં 60 ગણી ઓછી છે. ટ્રિપ્ટોફાન એ નિએસિન કરતાં 60 ગણો વીક છે. તો એના લીધે શું થશે? ઓન એન એવરેજ 1 ગ્રામ ઓફ ગુડ ક્વોલિટી પ્રોટીન કન્ટેઇન 60 મિલીગ્રામ ઓફ ટ્રિપ્ટોફાન. આપણે 1 ગ્રામ પ્રોટીન ખાઈએ તો એનામાંથી ઓલમોસ્ટ આપણને 60 મિલીગ્રામ જેટલું ટ્રિપ્ટોફાન મળતું હોય. એટલે 60 મિલીગ્રામ એટલે કેટલું થયું? 1 મિલીગ્રામ નિએસિન, ઓર કહી શકાય કે 1 NE, બરાબર. NE સ્ટેન્ડ ફોર નિએસિન ઇક્વિવેલન્ટ. ઓકે. For the synthesis of nicotinamide enzyme, coenzyme, બરાબર. આ આપણે જોઈએ આપણે. Tryptophan has a many other essential and important function in the body. Hence, dietary tryptophan cannot totally replace the niacin. એકલું કંઈ આ જ કામ નથી કે હું નિએસિન બનાવી રાખું, મારા બીજા બી કામ હોય, એમ ટ્રિપ્ટોફાનની વાત કરે છે. તો જે બીજા કામ છે, સપોઝ 100 ગ્રામ આવ્યું હોય તો એમાંથી 60 ગ્રામ 1 ગ્રામ જેટલું જે કદાચ નિએસિન બનાવશે, બાકીનું 40 ગ્રામ બીજે કશે પણ વાપરશે. Increase the conversion of tryptophan to niacin has been reported in low protein diet and starvation.
લો પ્રોટીન ડાયટ અને સ્ટાર્વેશન વખતે આપણને જે 100 ગ્રામમાંથી એ 60 ગ્રામ એક્ઝામ્પલ તરીકે 100માંથી 60 એ નિએસિન બનાવવામાં વાપરતો હતો. હવે જો એ જ માણસને આપણે ભૂખ્યો રાખવામાં આવે અથવા તો લો પ્રોટીન ડાયટ આપવામાં આવે તો એ 100 ગ્રામમાંથી લગભગ 70થી 80 જેટલું નિએસિનની અંદર કન્વર્ટ કરી દેશે. બરાબર, કારણ કે એના બીજા કામ એ નિએસિન જેટલા ઇમ્પોર્ટન્ટ નથી. Tryptophan can replace niacin to an extent of 10% of synthesis of coenzyme. Therefore, both niacin and tryptophan have to be invariably provided in the diet. બરાબર. ઓકે, નેક્સ્ટ આવે છે ડેફિશિયન્સી સિમ્ટમ્સ. તો આમાં ઓબ્વિયસલી આપણે જોયા પેલાગ્રાફ પણ ભણી ગયા. તો niacin deficiency result in the condition called the pellagra. This disease involves skin, gastrointestinal tract, and the central nervous system. The symptoms of pellagra are commonly referred to 3Ds. 3D છે એના કયા? તો this disease also progresses in the older, dermatitis, diarrhea અને dementia. And if not treated, there may rarely lead to the death. કે જે ચોથો D એડ થયો, બરાબર. તો there is a 4D in niacin: dermatitis, diarrhea and dementia. અને ચોથો ડી એડ થઈ શકે જો ટ્રીટ કરવામાં ના આવે કે તો ડેથ. Now comes the dermatitis, that is inflammation of skin, is usually found in the areas of the skin exposed to sunlight, જેમ કે neck, dorsal part of feet, ankle and the part of face. Diarrhea may be in the form of loose stool, often with the blood and mucus. Prolonged diarrhea lead to the weight loss. Dementia is associated with the degeneration of nervous tissue. The symptoms of dementia include anxiety, irritability, poor memory and insomnia. બરાબર. ડિમેન્શિયા થોડું લેટ ડેવલપ થતું હોય છે, પણ સૌથી પહેલાં તમને સ્ટાર્ટિંગના સિમ્ટમ્સો ડર્મેટાઇટિસ એકદમ ઇઝીલી દેખાય, ધીરે ધીરે ડાયરિયા પણ ડેવલપ થતું જાય અને પછી લાસ્ટમાં ડિમેન્શિયા પણ ડેવલપ થતું હોય છે. Pellagra is mostly seen among the people whose staple diet is corn or maize. આ શું છે maize? જોઈ લઈએ. કોણ જ થયું લા? ઓકે, જેમનું મેઇન ડાયટ કોર્ન હોય, જે આપણને ઉપર પેલું યાદ છે ને પેલા કેદીઓને કોર્નવાળું જ બધું ખવડાય કર્યું હતું, તો એનામાં એ વસ્તુ પ્રોડ્યુસ થઈ શકી હતી. સો પેલાગ્રા ઇઝ મોસ્ટ કોમનલી સીન અમોંગ ધ પીપલ હુઝ ધ સ્ટેપલ ડાયટ ઇઝ corn or maize. Niacin present in the maize is unavailable to the body as it is in the bound form. Further, tryptophan content is low in the maize. Okay, એટલે જે નિએસિન પ્રેઝન્ટ હોય છે એ બંધાયેલું હોય છે બીજા કશાક જોડે, અને ફર્ધર જે ટ્રિપ્ટોફાનનું કીધું એની અંદરનું પણ એનું ટોટલ કન્ટેન્ટ ઓછું હોય છે. Now comes the therapeutic use of niacin. Administration of niacin in the pharmacological dose, that is 2 to 4 gram per day, that is 200 times of the RDA. આપણે RDA કેટલું હતું ચિલ્ડ્રનની અંદર 10થી 15 મિલીગ્રામ અને એડલ્ટની અંદર 15થી 20 મિલીગ્રામ. તો આ મિલીગ્રામ હતું એ, અને આ આપણે જ્યારે પેલું થેરાપ્યુટિક ડોઝમાં આપીએ તો ઇટ ઇઝ 2 to 4 ગ્રામ પર ડે, કે જે 200 જેટલું વધારે છે. રિઝલ્ટ ઇન ધ નંબર ઓફ બાયોકેમિકલ ઇફેક્ટ ઇન ધ બોડી not related to its function as a vitamin. Most of the effects are believed to be due to the influence of niacin on the cyclic AMP level. તો શું એની ઇફેક્ટ આવતી હોય છે? તો ફર્સ્ટ, નિએસિન ઇન્હિબિટ ધ લાઇપોલિસિસ, એનું બ્રેકડાઉન અટકાવી દે છે લિપિડનું. Niacin inhibit the lipolysis in the adipose tissue and decrease the circulatory fatty acids. Circulatory fatty acids વધારી દે છે. ફેટનું બ્રેકડાઉન થવા નથી દેતું, ફ્રી ફેટી એસિડ વધી જાય. Triacylglycerol synthesis in the liver is decreased. The serum level of low density lipoprotein, very low density lipoprotein, triglycerol and cholesterol are lowered, and hence niacin is used in the treatment of hyperlipoproteinemia type 2.
બી. ઓકે, કોલેસ્ટ્રોલ જેવી કન્ડિશનમાં એટલે મીન કોલેસ્ટ્રોલ વધારે હોય અને એમાં પણ સ્પેસિફિકલી કઈ ટાઈપનું, તો હાઇપર લિપોપ્રોટીનેમિયા ટાઈપ 2B, કે જેની અંદર LDL અને વેરી લો ડેન્સિટી લિપોપ્રોટીન વધારે રહેતા હોય. તો એવી કન્ડિશનમાં નિએસિનને આપણે થેરાપ્યુટિક ડોઝ તરીકે પણ યુઝ કરી શકીએ છીએ. Although mega dose of niacin are useful for the treatment of hyperlipidemia, there are certain harmful side effects also, જેવી કે maybe glycogen and fat reserve of skeletal and cardiac muscle are depleted. Obviously this is side effect. Glycogen and fat reserve of skeletal and cardiac muscle are depleted. ઘટી જાય છે કાર્ડિયાક મસલ્સ અને સ્કેલેટલની અંદર ગ્લાયકોજન અને જે ફેટ રિઝર્વ એ ઓછા થઈ જાય છે. દેર ઇઝ અ ટેન્ડન્સી ફોર ધ ઇન્ક્રીઝ લેવલ ઓફ ગ્લુકોઝ એન્ડ યુરિક એસિડ ઇન ધ સર્ક્યુલેશન. અને પ્રોલોંગ યુઝ ઓફ નિએસિન રિઝલ્ટ ઇન ધ એલિવેટેડ સીરમ લેવલ ઓફ સર્ટેન એન્ઝાઇમ સજેસ્ટિંગ લીવર ડેમેજ. ઓકે, એટલે ઓબ્વિયસ વસ્તુ છે કે બહુ લાંબો સમય સુધી કન્ટિન્યુ ના કરાય. ઓકે, અહીંયા નિએસિન દેટ ઇઝ B3 કમ્પ્લીટ થાય છે. અને હવે આવે છે pyridoxine. Pyridoxine that is B6. Okay, so vitamin B6 is used to collectively represent the three compound, namely pyridoxine, pyridoxal and pyridoxamine, the vitaminers of B6. ઓકે, ત્રણ મેઇન કમ્પાઉન્ડ્સ એના રહેલા છે, પાયરિડોક્સિન, પાયરિડોક્ઝલ અને પાયરિડોક્ઝામાઇન. ઓકે, હવે એની કેમિસ્ટ્રી. સો ધ વિટામિન B6 કમ્પાઉન્ડ આર પાયરિડિન ડેરિવેટિવ્સ. પાયરિડિનમાંથી મળી આવતા એના ડેરિવેટિવ્સ છે. દે ડિફર ફ્રોમ ઇચ અધર ઇન ધ સ્ટ્રક્ચર ઓફ અ ફંક્શનલ ગ્રુપ attached to fourth carbon in pyridine ring. Pyridoxine is primarily alcohol. Pyridoxal is an aldehyde form, while pyridoxamine is an amine form. બરાબર, પાછળ ઝોલ લાગે છે એટલે આલ્કોહોલની વાત છે, એ આલ્કોહોલ ફોર્મ છે, જ્યારે પહેલાંની પાછળ એમાઇન લાગે છે એટલા માટે આપણને આઈડિયા આવી જાય કે એમાઇન ગ્રુપનું રહેલું છે. સો પાયરિડોક્ઝોલ ઇઝ અ aldehyde form while the pyridoxamine is a amine form. Pyridoxamine is mostly present in the plant while the pyridoxal and the pyridoxamine are found in animal food. ઓકે, સો પ્લાન્ટ્સની અંદરથી આપણને મળે પાયરિડોક્ઝામિન અને પાયરિડોક્ઝલ અને પાયરિડોક્ઝામાઇન, એ બંને એનિમલમાંથી તો મળે જ છે. Pyridoxine can be converted to pyridoxal and pyridoxamine, but the later two cannot form pyridoxine. Okay, પાયરિડોક્ઝિનની અંદરથી પાયરિડોક્ઝામાઇન અને પાયરિડોક્ઝોલ બની શકે છે, પણ પાયરિડોક્ઝોલ અને પાયરિડોક્ઝામાઇનમાંથી પાયરિડોક્ઝિન બની શકતું નથી. ઓકે, synthesis of coenzyme. The active form of vitamin B6 is the coenzyme pyridoxal phosphate, that is PPL. PPL can be synthesized from the three compounds pyridoxine, pyridoxal, pyridoxamine. ત્રણમાંથી બનાવી શકે છે. B6 is excreted in urine as a 4-pyridoxic acid. Excretion બોડીની બહાર કઈ રીતે થાય, તો it is in the form of 4-pyridoxic acid. The different form of B6 and their interrelationship are depicted in 7.23. ફિગર જોવા માટે, બાકી યાદ રાખવાની આપણે આમાં જરૂર નથી. Okay, now comes the important thing, that is biochemical function. So the pyridoxal phosphate, that is PLP, the coenzyme of vitamin B6, is found attached to the
અહીંયા અને ઈને ઇપ્સિલોન કહેવાય, ઇપ્સિલોન એમિનો ગ્રુપ ઓફ લાઇસિન ઇન ધ એન્ઝાઇમ. ઓકે, શું કહે છે કે PLP છે જે વિટામિન B6નું કોએન્ઝાઇમ છે, એ ક્યાં આગળ જોવા મળે છે? So pyridoxal phosphate, the coenzyme of B6, is found attached કોની જોડે? સો ઇપ્સિલોન એમિનો ગ્રુપ ઓફ લાઇસિન. લાઇસિનના ઇપ્સિલોન એમિનોનું જે ગ્રુપ છે, એટલે પ્રોટીનનો જે એક પ્રકાર છે, તો એની અંદર પણ આ વસ્તુ લાઇસિન ઇન ધ એન્ઝાઇમ, એના એન્ઝાઇમની અંદર જોવા મળતી હોય છે. સો PLP ઇઝ ક્લોઝલી એસોસિએટેડ વિથ ધ મેટાબોલિઝમ ઓફ એમિનો એસિડ. એટલે આનું ખાસ ઇમ્પોર્ટન્સ એની જોડે છે? એમિનો એસિડ જોડે, એમિનો એસિડની મેટાબોલિઝમ જોડે. ધ સિન્થેસિસ ઓફ સર્ટેન સ્પેશિયલાઇઝ પ્રોડક્ટ્સ સચ એઝ serotonin, histamine, niacin coenzyme from the amino acid is dependent on the pyridoxine. So basically અહીંયા શું કહે છે આપણે કે અમુક સ્પેસિફિક એવા સ્પેશિયલાઇઝડ એન્ઝાઇમ છે, સર્ટેન પ્રોડક્ટ છે, જેવી કે સિરેટોનિન હોય, હિસ્ટામિન હોય, કે પછી નિએસિન કોએન્ઝાઇમ જે એમિનો એસિડમાંથી આવતું હોય, એમિનો એસિડમાંથી આવી રહેલા નિએસિન કોએન્ઝાઇમ છે, એ બધાનું સિન્થેસાઇઝ, એ બધાનું પ્રોડક્શન કોના ઉપર નિર્ભર રહેલું છે? તો પાયરિડોક્સિન ઉપર. So the synthesis of certain specialized products such as serotonin, histamine, niacin coenzyme from the amino acid is dependent on pyridoxine. જો વાક્યમાં થોડું કન્ફ્યુઝન લાગતું હોય ને તો આટલું હટાવી દેવાનું, બરાબર? એના સિવાય ડાયરેક્ટ વાંચો. The synthesis of certain specialized products such as serotonin, histamine and niacin coenzyme is dependent on pyridoxine. એટલે આ ત્રણ વસ્તુઓનું સિન્થેસિસ એ પાયરિડોક્સિન ઉપર નિર્ભર કરે છે. Pyridoxal phosphate participate in reaction like transamination, decarboxylation, deamination, sulfuration અને condensation etc. So pyridoxal phosphate કેટલા અલગ અલગ ટાઈપના રિએક્શનની અંદર હેલ્પ કરે છે? તો ટ્રાન્સએમિનેશન, ડીકાર્બોક્સિલેશન, ડીએમિનેશન, ટ્રાન્સસલ્ફ્યુરેશન અને કન્ડેન્સેશન જેવી પ્રક્રિયામાં પણ હેલ્પ કરે છે. હવે એની અંદર આવે છે ફર્સ્ટ ટ્રાન્સએમિનેશન. જો આપણે પહેલાં ભણ્યા હતા ડીએમિનેશન, આની આગળના લેક્ચરમાં જે જોયું હતું, ડીએમાઇનેશન એટલે એમાઇન ગ્રુપને અલગ પાડવું. હવે ટ્રાન્સએમિનેશન એટલે શું છે એ જોઈએ છે. એની અંદર પાયરિડોક્સલ કઈ રીતે હેલ્પ કરે છે, પાયરિડોક્સિન, એ જોઈએ. સો પાયરિડોક્સલ ફોસ્ફેટ ઇઝ ઇન્વોલ્વ ઇન ધ ટ્રાન્સએમિનેશન રિએક્શન ટ્રાન્સએમિનેઝ દ્વારા કન્વર્ટિંગ એમિનો એસિડ ટુ કીટો એસિડ. ઓકે, હવે ખબર પડી. સો ટ્રાન્સએમિનેશન એટલે શું થયું? ચલો તો બી એક વખત આપણે કન્ફર્મ. Yes, so transamination, a chemical reaction that transfer the amino group to keto acid group. બરાબર, ક્લિયર? સો અહીંયા શું કહે છે કે યસ, pyridoxal phosphate is involved in the transamination reaction converting the amino acid to keto acid. The keto acids enter the citric acid cycle and get oxidized to generate energy. Thus, B6 is an energy releasing vitamin. બરાબર. ટ્રાન્સએમિનેશન એક શું છે? એ તો બેઝિક વસ્તુ સિમ્પલ આપણને ખબર પડી ગઈ કે એમિનો એસિડમાંથી કીટો એસિડમાં કન્વર્ટ કરવા માટે. હવે એની જરૂર કેમ પડે છે? કેમ? કારણ કે સાઇટ્રિક એસિડ સાયકલની અંદર કીટો એસિડ જ્યારે જાય છે તો એનું ઓક્સિડાઇઝેશન થઈને એ શું જનરેટ કરે છે? જનરેટ ધ એનર્જી. સો વાયા જોવા જઈએ તો પાયરિડોક્સિનનું મેઇન કામ એક રીતે થયું, પણ શું થયું? તો જનરેટિંગ એનર્જી જનરેશનનું પણ કામ થયું કહેવાય. થસ B6 is an energy releasing vitamin. It integrate the carbohydrate and amino acid metabolism. તો આટલી વસ્તુ તો ખાસ તમારે આ બધા એના ફંક્શન જ છે, બરાબર? તો ફંક્શનમાં અને આ ઇઝી ફંક્શન છે એટલે યાદ પણ રહી જ જાય અને લખવાનું રહેશે જ ફંક્શન. Okay, so during the course of transamination, PLP interact with the amino acid to form the SCIF-based amino group is handed over to the PLP to form the pyridoxamine phosphate and keto acid is liberated. Okay, આ લખવાની જરૂર નથી, આ લાસ્ટ પેરેગ્રાફ, પણ આ મેઇન પેરેગ્રાફ ટ્રાન્સએમિનેશન વાળો ઇમ્પોર્ટન્ટ છે.
આ એનું નીચે તો ડિટેલિંગ આપેલું છે. હવે આવે છે ડીકાર્બોક્સિલેશન. ડીકાર્બોક્સિલેશન માટે કઈ રીતે હેલ્પ કરે? ડીકાર્બોક્સિલેશન એટલે કાર્બન છૂટો પાડવાનું. Some of the alpha amino acid undergoes decarboxylation to form the respective amines. પર્ટિક્યુલર એમાઇન અમુક બનાવવા માટે એનું જે પ્રીકર્સર હોય એમાંથી આપણે એમાઇન છૂટો પાડવો પડે, કાર્બન છૂટો પાડવો પડે. Some of the alpha amino acid undergoes decarboxylation to form the respective amine. This is carried out by the group of enzymes called decarboxylase, which are dependent on PLP. Many biogenic amine with important function are synthesized by PLP decarboxylation. બરાબર. હવે એક વસ્તુ આપણને ખબર પડી કે એમાઇન જેનું આપણા બોડીની અંદર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે તે આપણામાં છૂટા કઈ રીતે પડે છે? સાદા આવી રીતે આલ્ફા એમિનો એસિડ પડ્યા હશે તો એ કંઈ કામમાં નહીં આવે, પણ એને કન્વર્ટ કરવા પડશે. તો એને કન્વર્ટ કરવાનું કામ કોના દ્વારા થાય? તો ડીકાર્બોક્સિલેશનની પ્રક્રિયા દ્વારા. અને એ ડીકાર્બોક્સિલેશનની પ્રક્રિયામાં હેલ્પ કોણ કરે? તો PLP હેલ્પ કરે આપણને. હવે કઈ રીતે? તો પહેલાં એક સિરેટોનિનનું જોઈએ. સો ઇટ ઇઝ અ સિરેટોનિન એટલે 5-હાઇડ્રોક્સી ટ્રિપ્ટામાઇન, એટલે કે કહેવાય 5-HT. પ્રોડ્યુસ ફ્રોમ ધ ટ્રિપ્ટોફેન is important in nerve impulse transmission. It regulates sleep, behavior and blood pressure. ઓકે, સો ટ્રિપ્ટોફાનની અંદરથી 5-હાઇડ્રોક્સી ટ્રિપ્ટોફાન બનશે. એમાંથી PLP જ્યારે અંદર એડ થશે તો એનું ડીકાર્બોક્સિલેશન થશે એટલે કાર્બન છૂટો પડશે અને એમાંથી બનશે 5-હાઇડ્રોક્સી ટ્રિપ્ટામાઇન. હવે એ જ રીતે હિસ્ટામિનની વાત છે. સો હિસ્ટામાઇન ઇઝ અ vasodilator and lowers the blood pressure. It stimulates the gastric HCl secretion and is involved in inflammation and allergic reaction. તો હિસ્ટેડાઇનની અંદર PLP જ્યારે એડ થશે ત્યારે એમાંથી શું આપણને અલગ પડી આપશે? કાર્બન, એનું ડીકાર્બોક્સિલેશન થશે અને એમાંથી શું બનશે? તો હિસ્ટેમાઇન બનશે. હવે C શું છે? તો ગ્લુટામેટ ઓન decarboxylation gives gamma amino butyric acid, that is GABA. GABA inhibit the transmission of nerve impulses. Hence, it is inhibitory neurotransmitter. તો ગ્લુટામેટમાંથી PLP અંદર એડ થાય ત્યારે ડીકાર્બોક્સિલેશન દ્વારા એમાં આપણને ગાબા મળે છે. તો the synthesis of catecholamine, that is dopamine, norepinephrine and epinephrine from કોનામાંથી બને? તો ટાયરોસિનમાંથી require PLP. Catecholamines are involved in metabolic and nervous regulation. સો એનો મતલબ બેઝિકલી આપણે શું થયો કે પાયરિડોક્સિનનું ઇમ્પોર્ટન્ટ આપણને મેટાબોલિક એક્ટિવિટીમાં અને નર્વસ રેગ્યુલેટરી મિકેનિઝમની અંદર પણ એની જરૂર પડતી હોય છે. ઓકે, હા, ડીકાર્બોક્સિલેશન હતું એની અંદર આપણને 3 પોઈન્ટ મળ્યા. હવે એના પછી ત્રીજો પોઈન્ટ આવે છે pyridoxal phosphate is required for the synthesis of theta-amino levulinic acid, the precursor of હિમ સિન્થેસિસ. બરાબર. હિમોગ્લોબિન સિન્થેસિસ માટે હિમ સિન્થેસિસનું સૌથી શરૂઆતનું પ્રાઇમરી ફેઝ પ્રીકર્સર કયું છે? સો ઇટ ઇઝ થીટા-એમિનો લેનુલિનિક એસિડ. સો એ આપણને શેમાંથી મળે છે? તો પાયરિડોક્સલ ફોસ્ફેટ જરૂરી હોય છે એ બનાવવા માટે થીટા-એમિનો લેવુલિનિક એસિડ બનાવવા માટે, એના સિન્થેસિસ, એના પ્રોડક્શન માટે પાયરિડોક્સલ ફોસ્ફેટની જરૂર હોય છે. સો ગ્લાયસિન, સક્સિનાઇલ કોએ અને ALA સિન્થેસિસ એની અંદર એડ થતું હોય, PPL એડ થતું હોય અને એમાંથી ફાઇનલ. ચલો, આની યાદ રાખવાની હમણાં જરૂર નથી આ વસ્તુ, બટ હા, એટલે ત્રીજો પોઈન્ટ તો યાદ રાખવાનો જ છે. ઓકે, the synthesis of niacin coenzyme, that is NAD plus and NADP plus from tryptophan is dependent on PLP. The enzyme kinase required PLP. In B6 deficiency, 3-hydroxy arthranoic acid is derived from xanthurenic acid. Increase the excretion of xanthurenate in urine is an indicator of B6 deficiency. ઓકે, સો આની અંદર બેઝિકલી આપણને આખા 4th પોઈન્ટને સિમ્પ્લિફાઈ કરવા માટે આપણે જો જોઈએ તો એમાં શું આવે છે? તો ધ સિન્થેસિસ ઓફ નિયાસિન કોએન્ઝાઇમ
from the tryptophan is dependent on PLP. એટલે ટ્રિપ્ટોફાનમાંથી જે એના નિએસિનના કોએન્ઝાઇમ બનતા હતા આપણે ઉપર ભણી ગયા એમ નિએસિનમાં કે ભાઈ ટ્રિપ્ટોફાનમાંથી પણ NAD પ્લસ અને NADP પ્લસ બની શકતા હોય છે. તો એના કન્વર્ઝન માટે પણ ટ્રિપ્ટોફાનના ટ્રિપ્ટોફાનમાંથી NAD પ્લસ અને NADP પ્લસ બનાવવા માટે પણ જરૂર કોની પડતી હોય છે? તો PPLની જરૂર પડતી હોય છે. એના સિવાય એન્ઝાઇમ કાઇન્યુરેઝ રિક્વાયર્ડ PPL, એક બીજો એન્ઝાઇમ પણ એવો છે કે જેનામાં PPLની જરૂર પડતી હોય છે. હવે વાત એવી આવે છે કે ડેફિશિયન્સી હોય B6ની તો કઈ રીતે આપણે સ્પોટ કરી શકીએ? તો B6 deficiency, 3-hydroxy arthranilic acid is diverted to xanthurenic acid. આ લાઈન હજી બી ભૂલી જાઓ, બરાબર? આ હમણાં નથી લખવાની, પણ આપણે લખવાનું છે શું? યુરિનની અંદર જ્યારે ઝેન્થ્યુરિનેટ આપણને જોવા મળે, વધારે ઇન્ક્રીઝ થયેલું જોવા મળે, ત્યારે વી કેન સ્પોટ ધ B6 ડેફિશિયન્સી. ઓકે, 5th પોઈન્ટ આવે છે એની અંદર છે PLP પ્લેઝ એન ઇમ્પોર્ટન્ટ રોલ ઇન મેટાબોલિઝમ ઓફ સલ્ફર કન્ટેનિંગ એમિનો એસિડ. ઓકે, ટ્રાન્સસલ્ફ્યુરિનેશન એટલે ટ્રાન્સફર્સ ઓફ સલ્ફર ફ્રોમ ધ હિમોસિસ્ટીન ટુ serine occur in the synthesis of cysteine. This is carried out by a PLP dependent cystathionine synthesis. ટાઉરિન, હવે સી આ વસ્તુ વચ્ચેની લાઈનના તમારે મેઇન પોઈન્ટ જ યાદ રાખવાની જરૂર છે. કયો મેઇન પોઈન્ટ? ઉભા રહો પહેલાં આ પતાવી દેવા દો. ટાઉરિન, a decarboxylated product of cysteine, is involved in the conjugation of a bile acid. ઓકે, સો તમારે મેઇન વસ્તુ એ રીતે યાદ રાખવાની કે ટ્રાન્સસલ્ફ્યુરેશન એટલે કે સલ્ફરનું ટ્રાન્સપોર્ટ કરવામાં કઈ કઈ પ્રોસેસ એવી છે કે જેમાં PLP આપણને હેલ્પ કરે છે. સો PLP પ્લેઝ એન ઇમ્પોર્ટન્ટ રોલ ઇન ધ મેટાબોલિઝમ ઓફ સલ્ફર કન્ટેનિંગ એમિનો એસિડ. એક આ લાઈન લખી. હવે સિસ્ટાઇન સિરીઝ occur in the synthesis of cysteine. This is carried out by the PPL independent synthesis. ઓકે, તો બસ તમારે મેઇન વસ્તુ આટલી જ લખવાની જરૂર છે જ્યારે શોર્ટ નોટ પૂછાય એની અંદર, આટલે સુધી કે PPL પ્લેઝ એન ઇમ્પોર્ટન્ટ રોલ ઇન મેટાબોલિઝમ ઓફ સલ્ફર કન્ટેનિંગ એમિનો એસિડ. ઓકે, જેને કહેવાય છે ટ્રાન્સસલ્ફ્યુરેશન. ઓકે, એના પછી આવે છે ટાઉરિન માટે શું આપણને કીધું એ આપણે એક વખત જોઈ લઈએ. તો ટાઉરિન અ ડીકાર્બોક્સિલેટેડ પ્રોડક્ટ છે એક ટાઈપની કે જેનું પણ આધાર કોની ઉપર છે? PLP ઉપર એનો આધાર છે. તો ટાઉરિન decarboxylated product of cysteine is involved in the conjugation of bile acid. એનો મતલબ શું થયો? બાઇલ એસિડને જો કોન્જ્યુગેટ કરવું હશે તો એમાં કોની જરૂર પડવાની છે? તો ટાઉરિનની જરૂર પડવાની છે. અને ટાઉરિન બનવા માટે, એનું ડીકાર્બોક્સિલેટેડ ટાઉરિન બનવા માટે જવાબદાર કોણ હશે? તો PLP. તો એનો મતલબ ઇનડાયરેક્ટલી બાઇલના કોન્જ્યુગેશન માટે પણ જરૂરી શું થયું? PLP. ઓકે, સો પાયરિડોક્સિન એટલું ઇમ્પોર્ટન્ટ છે કે જે ભાઈ બાઇલના કોન્જ્યુગેશનમાં પણ હેલ્પ કરે છે. તમે ડાયરેક્ટ આ લાઈન પણ લખી શકો, એટલે લખવાની જ કે ઇટ ઓલ્સો હેલ્પ ઇન ધ કોન્જ્યુગેશન ઓફ બાઇલ એસિડ. ઓકે, ડીએમિનેશન ઓફ હાઇડ્રોક્સિલ ગ્રુપ કન્ટેનિંગ એમિનો એસિડ રિક્વાયર્ડ PLP. સેરિન એનોડિહાઇડ્રેટેઝ દ્વારા એન્ઝાઇમ દ્વારા જોડે PLPની હેલ્પ દ્વારા પાયરુવેટ અને NH3માં કન્વર્ઝન થતું હોય છે. ઓકે, 309 એનું પણ PLPની મદદ દ્વારા આલ્ફા કીટોબ્યુટિરેટ અને NH3ની અંદર કન્વર્ટ થતું હોય છે. હવે સિરેનિન ઇઝ સિન્થેસાઇઝ ફ્રોમ ગ્લાયસિન બાય ધ PLP ડિપેન્ડન્ટ એન્ઝાઇમ હાઇડ્રોક્સી મિથાઇલ ટ્રાન્સફરેઝ. જો આ બધું જ પતી જાય ને એટલે હું તમને એક ઇઝી મેથડ કહું કે તમારે મેઇન કેટલું ઇમ્પોર્ટન્ટ લખવાનું, બધું જ એકદમ મિક્સઅપ કરીને ગૂંચળો કરવાની જરૂર નથી. બટ પહેલાં હમણાં 7 પોઈન્ટ. Serine is synthesized from glycine by a PLP dependent enzyme hydroxymethyl transferase. The enzyme glycogen phosphorylase contain PLP conveniently bound to lysine residue
phosphorylase structure is stabilized by PLP for active enzymatic function. સો બેઝિકલી આની અંદર આપણે કહેવા એવું માંગે છે કે જે ગ્લાયકોજન ફોસ્ફોરાયલેઝ જે આખું એન્ઝાઇમ છે કે જેનું કામ શું છે તો ગ્લાયકોજનને કન્વર્ટ કરે છે ગ્લુકોઝ 1 ફોસ્ફેટની અંદર, બરાબર, ક્લેવ્સ છૂટું પાડે છે. એના માટે પણ પીએલપીની રિક્વાયરમેન્ટ, એમાં પણ પીએલપી હેલ્પ કરતું હોય છે. PLP is needed for the absorption of amino acid from the intestine. Adequate intake of B6 is useful to prevent the hyperoxaluria, the urine stone formation and urine stone formation. Okay, oxal ગ્રુપને બહાર યુરિનની બહાર વધારે પડતું નીકળતું પ્રિવેન્ટ કરે અને યુરિનરી સ્ટોન ફોર્મેશનમાં પણ અટકાવે છે. સો યસ, હવે એના ફંક્શન્સ એના જોવા જઈએ તો એક તો પ્રોસેસીસ મેઇન યાદ રાખી કે ટ્રાન્સએમિનેઝ, ડીકાર્બોક્સિલેશન, ડીએમાઇનેશન, ટ્રાન્સસલ્ફ્યુરેશન અને કન્ડેન્સેશનમાં હેલ્પ કરે છે. તો ટ્રાન્સએમિનેશનની અંદર આપણને એ વસ્તુ ખબર પડી કે ભાઈ મેઇન વસ્તુ એનર્જી જનરેટ કરવા માટે હેલ્પ કરતું હોય છે, બરાબર. એના પછી આપણે જોયું ડીકાર્બોક્સિલેશન એટલે કાર્બનને છૂટું પાડવું, એના માટે પણ પીએલપી જરૂરી છે. એની અંદર સિરેટોનિનનું એક્ઝામ્પલ લખ્યું, હિસ્ટામિનનું લખ્યું અને ગ્લુટામેટ એટલે ગાબાનું લખ્યું, બરાબર. હવે એના પછી ઓકે આ લઈ ગયું, ડોપામિન, નોરેપિનેફ્રિન અને એપિનેફ્રિન પણ લખી શકાય. હવે તમને જ્યારે જો એક સ્પેસિફિકલી એટલું ડિટેલિંગ યાદ ના આવે ને તો ડાયરેક્ટ નામ યાદ રાખશો ને કે ભાઈ કેટેકોલેમાઇન લાઈક ડોપામિન, નોરેપિનેફ્રિન અને એપિનેફ્રિનના સિન્થેસિસ માટે, સિરેટોનિનના સિન્થેસિસ માટે, હિસ્ટામિનના સિન્થેસિસ માટે, ગાબાના સિન્થેસિસ માટે પણ શું જરૂરી છે તો ઇટ રિક્વાયર્સ PLP, બરાબર. તો એના સિન્થેટિકલ ફંક્શનની અંદર આવી જશે. સો બેઝિકલી આવું જોઈને બી નહીં જવાનું, મેઇન શબ્દો ઉપાડીને એને શોર્ટમાં મૂકી દેવાના, બરાબર. આની અંદર શું આવ્યું તો હિમના પ્રિકર્સર માટે જરૂરી છે. હિમનું પ્રિકર્સર કયું છે તો થીટા એમિનો લેવોલ્યુનિક એસિડના પ્રોડક્શન માટે પણ પાયરિડોક્સલ ફોસ્ફેટ એટલું જ જરૂરી છે. પછી નિએસિન કોએન્ઝાઇમ બનાવવા માટે પણ એનું ઇમ્પોર્ટન્ટ છે. ટ્રાન્સસલ્ફ્યુરેશનની પ્રોસેસમાં એકાદ એક્ઝામ્પલ એનું લખી દીધું. પછી ડીએમિનેશનની અંદર ડાયરેક્ટ સેરેનિનમાંથી પાયરુવેટ અને NH3 અને થિયોનાઇનમાંથી આલ્ફા કીટોબ્યુટરેટ અને NH3. હજી આ યાદ ના રહે, સ્કીપ કરો, એક વસ્તુ ચાલશે હજી. અને સિરેનિન ઇઝ સિન્થેસાઇઝ ફ્રોમ ધ ગ્લાયસિન બાય PLP એ લખ્યું. પછી ગ્લાયકોજનમાંથી ગ્લુકોઝ 1 ફોસ્ફેટ બનાવવા માટે જે એન્ઝાઇમ છે એ એન્ઝાઇમનું નામ છે ગ્લાયકોજન ફોસ્ફોરાયલેઝ. એ બનાવવા માટે પણ PLPની રિક્વાયરમેન્ટ છે. બીજું ઇન્ટેસ્ટાઇનની અંદરથી એબ્ઝોર્બ કરવા માટે પણ PLPની રિક્વાયરમેન્ટ છે. અને સ્ટોન ફોર્મેશન નથી થવા દેતું અને હાઇપર ઓક્ઝેલ્યુરિયા નથી થવા દેતું, બરાબર. તો આ રીતે એને સિમ્પ્લિફાઈ કરીને લખી શકાય. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ આવે છે, that is recommended dietary allowance. The requirement of pyridoxine for an adult is 2 to 2.2 milligram per day. During pregnancy, lactation and the old age, the intake of 2.5 milligram a day is recommended. As in observed from the coenzyme function, pyridoxine is closely associated with protein metabolism. The daily requirement of B6 are calculated on the assumption that the intake of protein is less than 100 per day, 100 gram per day. જો 100 gram per day કરતાં એનું વધારે તમારી પ્રોટીન ઇન્ટેક હોય તો B6નું રિક્વાયરમેન્ટ પણ વધારે જોઈએ. ઓકે, મેઇન વસ્તુ તમારે શું છે 2 to 2.2 મિલીગ્રામ પર ડે અને પ્રેગ્નન્સી, ઓલ્ડ એજ અને લેક્ટેશન પીરિયડ હોય ત્યારે 2.5 મિલીગ્રામ અ ડે. હવે આવે છે ડાયટરી સોર્सेस. Animal sources such as egg yolk, fish, milk, meat are rich in B6. Wheat, corn, cabbage, root and tubers are good vegetable sources. Okay. હવે એના deficiency symptoms. Pyridoxine deficiency is associated with neurological symptoms such as depression, inability, nervousness and mental confusion. Convulsion and the peripheral neuropathy are observed in severe deficiency.
These symptoms are related to decreased synthesis of biogenic amine જેવા કે સિરેટોનિન, ગાબા, નોરેપિનેફ્રિન અને એપિનેફ્રિન. જ્યારે આ બધું નથી બનતું હોતું તો એના કારણે આપણને પેરિફેરલ ન્યુરોપેથી ઓર કન્વલ્જન્સ જેવા સિમ્ટમ્સને બધું નર્વસનેસ ને ઇરિટેબિલિટી ને બધું જોવા મળે છે. In children, B6 deficiency with a drastically reduced GABA produce a result in convulsion epilepsy. So epilepsy વાળા યંગ પેશન્ટ હોય તો એવાની અંદર આપણે B6નું સપ્લિમેન્ટેશન રિકમેન્ડ કરી શકાય. Decrease in hemoglobin level associated with the hypochromic microcytic anemia is seen in B6 deficiency. This is due to reduction in heme production. આપણે પર આગળ વાત કરી કે ભાઈ હિમના પ્રીકર્સર લેવોલિનિક એસિડનું પ્રોડક્શન માટે પણ આનું જરૂર પડતી હતી B6ની. તો જો B6 નહીં હોય તો પ્રીકર્સર નહીં બને તો હિમ નહીં બને તો એનિમિયા પ્રોડ્યુસ થશે. પણ કેવી ટાઈપનો હશે તો ઇટ શુડ બી હાઇપોક્રોમિક માઇક્રોસાઇટિક એનિમિયા B6ની ડેફિશિયન્સીની અંદર. સિન્થેસિસ ઓફ નિએસિન કોએન્ઝાઇમ ફ્રોમ ટ્રિપ્ટોફાન ઇઝ ઇમ્પેર્ડ. બરાબર, આપણે વાત કરી હતી ટ્રિપ્ટોફાનની અંદરથી નિએસિનના જે કોએન્ઝાઇમ હોય NAD+ અને NADP+ એ બનાવવા માટે પણ જરૂર કોની પડતી હોય છે? PLPની જરૂર પડતી હોય છે. સો એ પણ નહીં બને. પછી શું થશે તો xanthuranic acid produced in the high quantities is excreted in urine which is જેનાથી આપણને શું ખબર પડે? B6 ડેફિશિયન્સી છે, which serves as a reliable index for B6 deficiency. Okay, dietary deficiency of pyridoxine is rather rare and is mostly observed in women taking oral contraceptives, alcoholics and infant. Okay, બાકી ડાયટરી ડેફિશિયન્સી બહુ કંઈ ખાસ જોવા મળતી નથી, પણ કોમનલી આપણને એવી ફિમેલ કે જેમાં કોન્ટ્રાસેપ્ટિવ પિલનો યુઝ વધારે હોય, આલ્કોહોલિક હોય અથવા તો ઇન્ફન્ટ હોય એવામાં જોવા મળતું હોય છે. ઓકે, સો ડ્રગ ઇન્ડ્યુસ વિટામિન B6 ડેફિશિયન્સી. Isoniazid is a drug frequently used for the treatment of tuberculosis. It combines with the pyridoxal phosphate to form inactive hydrogen derivative which inhibit the PLP dependent enzyme. Tuberculosis patient on the long-term use of isoniazid develop a peripheral neuropathy which responds to B6 therapy. ઓકે, એટલે શું કીધું કે ટ્યુબરક્યુલોસિસની જે ટ્રીટમેન્ટ હોય ઓલમોસ્ટ 3 થી 9 મહિના ઓર ઘણાને 12 મહિના પણ ચાલતી હોય છે, 18 મહિના 24 મહિના જેટલું પણ હોય છે, બધાને ડિફરન્ટ હોય છે એનો રેટ. બરાબર, તો હવે એવી કન્ડિશનમાં જ્યારે લોંગ ટાઈમ સુધી આઇસોનિયાઝાઇડ લેવામાં આવે છે તો એની સાઇડ ઇફેક્ટ તરીકે આપણને B6ની ડેફિશિયન્સી જોવા મળતી હોય છે. હવે એ B6ની ડેફિશિયન્સીના લીધે એની અંદર એવા પેશન્ટની અંદર શું જોવા મળે છે તો ન્યુરોપેથી જોવા મળે છે, પેરિફેરલ ન્યુરોપેથી જોવા મળે છે કે જે આપણે B6 થેરાપીથી ક્યોર કરી શકીએ છીએ. એના સિવાય આવે છે ધ ડ્રગ પેનિસિલેનામાઇન is used in the treatment of patient with the rheumatoid arthritis, Wilson's disease and cystinuria. એટલે રૂમેટોઇડ આર્થરાઇટિસ, વિલ્સન્સ ડિઝીઝ અને સિસ્ટિન્યુરિયામાં આપણે શું યુઝ કરીએ છીએ? પેનિસિલેનામાઇન. હવે એ ડ્રગના લીધે ઓલ્સો રિએક્ટ વિથ ધ PLP ટુ ફોર્મ ધ ઇનએક્ટિવ થિયાઝોલિડિન ડેરિવેટિવ્સ. ઓકે, એટલે સો બેઝિકલી એની અંદર પણ આ B6 ડેફિશિયન્સી પ્રોડ્યુસ થતી હોય છે. Administration of drug namely isoniazid and penicillinamide should be accompanied with the pyridoxine supplement to avoid the B6 deficiency. એટલે જ્યારે આપણે ટ્યુબરક્યુલોસિસની ટ્રીટમેન્ટ ચાલતી હોય ઓરલ્સ પેનિસિલિનેમાઇન આપવાની હોય તો એની જોડે આપણે વિટામિન B6ની ટેબ્લેટ પણ આપવાની. ઓકે, નાઉ કમ્સ ધ પાયરિડોક્સિન એન્ટાગોનિસ્ટ કયા છે તો આઇસોનિયાઝાઇડ ઓબ્વિયસલી આપણે જોયું ઉપર, ડીઓક્સીપાયરિડોક્સિન methoxypyridoxine are the antagonist of vitamin B6. Toxic effect જોઈએ તો toxic effect of overdose of vitamin B6. Excess use of B6, that is 2.5 gram per day in a woman of a premenstrual syndrome is associated with sensory neuropathy. Some workers have suggested that the B6 more than 200 milligram per day may causes neurological damage. Okay. તો અહીંયા અત્યારે આજે અહીંયા સુધી રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં બાયોટીન સ્ટાર્ટ કરીશું. ઓકે, ટિલ દેન ગુડ બાય.